હેલો. હા, ગુડ આફ્ટરનૂન સર. હા નમસ્કાર, બોલો બોલો. આપનો ઓડિયો સાંભળ્યો મેં સાહેબ. ગોધરાથી બોલું છું. ગોધરાથી, સરસ સરસ. પેલા કૌશિકભાઈ જોડે વાત કરો છો ને? હા, આપનું શુભ નામ શું છે? હું શોએબભાઈ મામથી બોલું સાહેબ. અચ્છા. તમારે જે આખું તમે જે ફોર્મ ની વાત કરો છો, બધી ડિટેલ લખવાની, હા એ અમે 17 ઘમાં લખીએ. અમે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે કામ કરીએ. બરાબર છે. હવે એની અંદર આપણે ટોટલી ડિટેલ લખવાની હોય છે. તમે જે કહો છો એ બરાબર. સીલ પ્રિસાઇડિંગ મારે. બરાબર. ટોટલી સીલ 3-2 ઉપર ગ્રીન સીલ હોય, પછી અંદર સ્ટેપ સીલ હોય, આખું અમે સીલ કમ્પ્લીટ મારીએ ટોટલી મોક પોલ કર્યા પછી. બરાબર છે. હવે અમે જમા કરાવી રહીએ ત્યાં અમારું પૂરું થઈ જાય છે. હા બરાબર છે, પૂરું થાય. ત્યાં પૂરું થઈ જાય તો ખરેખર મારા વિચારસરણી શું કે ઇલેક્શન કમિશન અમે જે મશીન સીલ કરીએ એ અમારાથી જે સીલ તોડે તો ઘણો બધો ફરક પડી જાય ને. આપણે સીલ તોડવાની અમારે જરૂર ક્યાં પડે છે? આ છે ને ડિજિટલ સિસ્ટમ છે. એ નહીં મત ગણતરી જે છે, આ મત ગણતરીમાં શું થયું? કોઈને ઓછા મત નીકળ્યા, કોઈને વધારે નીકળ્યા. હવે સીલ કર્યું ત્યારે તો ઓછા વધતા કેવી રીતે કર્યા? ઘણી વખત એવું પણ શક્ય હોય ને કે સાહેબ આખું મશીન બી ચેન્જ થઈ શકે. ના, મશીન ચેન્જ કરવાની જરૂર નથી. આ છે ને મોબાઈલ અને કેલ્ક્યુલેટર જેવું કામ છે આમાં. અચ્છા. એટલે એની અંદર જે મધરબોર્ડ હોય ને એ સોફ્ટવેર, એનો જે સોફ્ટવેર પ્રોગ્રામિંગ કરેલો હોય ને એ સર્વર સાથે જોઈન્ટ કરેલો હોય. અચ્છા. એટલે સર્વર માં રિમોટ જેવું કામ થાય. યસ, રિમોટ જેવું કામ થયું. હા, રિમોટ જેવું કામ થાય. રિમોટ થી કમાન્ડ આપીને વોટ બદલી શકાય. હા, ના હું એ મતનો કે મને એવું લાગ્યું કે કદાચ મશીનો ચેન્જ થાય છે. ના ના, મશીન નહીં, મશીન ચેન્જ કરવાની જરૂર જ નથી. કોઈ પણ મશીન હોય એ ઈવીએમ ની ઉપર છે ને, ઈવીએમ માં નંબર લખેલા હોય, જોયું તમે? હા, જોયું છે. બસ એ અમારે અંદર નોંધ કરવાની હોય છે. હા, એટલે એ કયા ઈવીએમ માં કેટલા મત પડ્યા ને એ સર્વર માં ખબર પડે. અચ્છા અચ્છા. એટલે ઈ ઈવીએમ ના મત ફેરવવા હોય તો ફરી શકે. અચ્છા. એટલે દેશનું હિત એમ જ છે કે બેલેટ પેપર જ. અને આ ચૂંટણી થઈ ખોટી છે, બોગસ છે ને ફ્રોડ ઇલેક્શન છે. અને ગયા વખતે થયું ને 2014 નું એ પણ ફ્રોડ ઇલેક્શન જ હતું. એટલે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ અને એમની ટીમ એને તિહાડ જેલમાં જવું ફરજિયાત છે અને એની બાકીની જિંદગી તિહાડ જેલમાં જ વીતશે. એમ ને? યસ, કારણ કે પાપની કોઈ મર્યાદા હોય છે. હવે આ વસ્તુ સાબિત થઈ ગઈ છે અને આપણી ખુલ્લી ચેલેન્જ છે કે ભારતમાં ફરીવાર બેલેટ પેપરથી જ મતદાન પત્ર ઉપર જ મતદાન થવું જોઈએ અને ત્યાં સુધી ભારતમાં રાષ્ટ્રપતિ શાસન જ આવવું જોઈએ. તમામ પક્ષોને અત્યારે ખસેડી લેવા જોઈએ અને ચૂંટણી પંચના અત્યારના જે અધિકારીઓ છે એ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ કંપનીની તપાસ કરી, બેંગ્લોરની આ કંપની છે એની તપાસ કરીને આ ફ્રોડ કરનાર અને આ સર્વર ચલાવનાર જે લોકો છે એને પણ આ ફ્રોડ સરકારની સાથે જેલ ભેગા કરી દેવા જોઈએ. અને આમાં જે લોકોએ આ ભારતની લોકશાહી સાથે, બંધારણ સાથે, કાયદો વ્યવસ્થા સાથે અને જાહેર લોક પ્રતિનિધિત્વ ધારાનો ગુનો કર્યો છે અને ખોટી રીતે સરકાર ચલાવી છે 14 વર્ષ 2014 થી લઈ અને અત્યાર સુધીમાં આ જે રીતે દેશની બરબાદી કરી છે, 16 લાખ કરોડનું નુકસાન થયું છે, દેશમાં કોમવાદ, જાતિવાદ અને સમગ્ર ભારતને બરબાદ કર્યો છે. એટલે આ લોકોને સત્વરે તિહાડ જેલમાં જ પૂરવા જોઈએ અને એને સમયસર ફાંસી આપી અને દેશમાંથી હવે એની બાદબાકી કરવી જોઈએ ભારત બચાવવા માટે થઈ અને અત્યારે તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવું જોઈએ. આ એક ફ્રોડ હતો અને આ ફ્રોડ છે જ, સાબિત કરવાની જરૂર જ નથી, બધા સમજી શકે છે. એટલે ભારત આગામી 2-5 દિવસમાં કે આ મહિનામાં ભારતના તમામ નાગરિકો રસ્તા ઉપર ઉતરશે અને આ સરકાર જે છે એનો બહિષ્કાર કરશે અને ભારતમાં રાષ્ટ્રપતિ શાસન આવશે જ. અને પછી ફરી બેલેટ પેપર થી જ ચૂંટણી થશે અને બેલેટ પેપર ઉપર ચૂંટણી થશે તો જ એ ભારતમાં સરકાર બનાવી શકશે. અને અત્યારની સરકાર ફ્રોડ અને રાષ્ટ્રદ્રોહી સરકાર છે. આ રાજકારણીઓ છે એ અને આવા જે કઈ ફ્રોડ કર્યા છે એ છેલ્લા 6 વર્ષમાં થયેલા અને જુદી જુદી વિધાનસભાઓમાં ઈવીએમ થી જે ખોટી વિધાનસભાઓની રચના થઈ છે, ગુજરાતમાં લોકસભાની ભારતની લોકસભાની પણ ગેરકાયદેસર રચના થઈ છે. એટલે ઈવીએમ મશીનથી થયેલી તમામ ચૂંટણી રદ કરવી અને એના બધા નિર્ણયો અને ઠરાવો, પરિપત્રો અને એના નવા વિધેયકો કે બિલ છે એને પણ રદ કરવા
અને આ કૃત્ય કરવા માટે થઈ અને જે કઈ સંબંધિતો છે એ બધાને તુરંત જ જેલ ભેગા કરવા પડે. બીજી વસ્તુ કે સુપ્રીમ કોર્ટે એની સ્વતંત્ર સત્તાઓ નો ઉપયોગ કરી લેવો પડે. બીજી બાબત એ છે કે અત્યારે જે CBI છે, ચૂંટણી પંચ છે, કે આવા જે કઈ સરકારી તંત્રો છે એને સ્વતંત્ર અને સ્વાયત્ત રીતે કાર્ય કરી અને બંધારણની રક્ષા માટે તટસ્થ રીતે જ કાર્ય કરવું જોઈએ.